नमस्कार विद्यार्थी मित्रों, फरी एक बार तमारी सामे हूँ मकवाना प्रज्ञेश, ऑक्सफर्ड स्कूल ऑफ साइंस कॉमर्स विभाग माथी। विद्यार्थी मित्रों, आज आप अर्थशास्त्र विषे बात करिए। आप लोगए बहुत सरस एवी हाल में ज एक्जाम आपी अने आशा एवी राखू छूँ कि एक्जाम नी अंदर आप सौ सारा मार्के थी उत्तीर्ण थाओ तेवी सर्व विद्यार्थीओ ने मारी शुभेच्छा छे। हमणा सरस एवा तेवारोनी रमझट आपणी वच्चे थी पसार थई गई। जो कि आ कोरोनानी महामारीना कारणे जे रीते आपणे उजवा जोईए तेवी रीते आपणे उजवी नथी शक्या, पण विद्यार्थी मित्रो एवी आशा राखीए छीए कि बहु जल्दी आ कोरोनानी महामारीमांथी आपणे आवी भयंकर जे मुश्केली छे आमांथी दूर जाइए अने तुरंत प्रत्यक्ष रीते आमने सामने मळीए। विद्यार्थी मित्रों, एक्जाम दरमियान आपे जे लास्ट लेक्चर भण्या जेटलू आपणू चाल्यू लेक्चर 7 सुधी ए तमाम आपणी एक्जामनी अंदर इकोनॉमिक्सना प्रश्नपत्रनी अंदर आपणे आवरी लीधेलू छे। આજે આપણે લેક્ચર નંબર 8 અર્થશાસ્ત્ર ધોરણ 11 કોમર્સ મૂળભૂત ખ્યાલો અને સંકલ્પનાઓ આપણે જોઈએ છીએ કે ભાઈ અર્થશાસ્ત્રની વિભિન્ન શાખાઓ છે એ વિભિન્ન શાખાઓ દ્વારા असंख्य प्रकारना जुदा जुदा ख्यालों रजू करवामां आव्या छे, जुदी जुदी अनेक प्रकारनी संकल्पनाओ आपवामां आवी छे। तो ए संकल्पनाओ अने ख्यालों विषे विद्यार्थी मित्रों आपणे थोड़ो घणो कहीने के परिचय मेळ्यो। हवे आपणे आगळ वधीए तो विद्यार्थी मित्रों आजनो जे आपणो टॉपिक छे ए टॉपिक छे के भाई उत्पादनना साधनो अने एनो परिचय। હવે સામાન્ય રીતે ઉત્પાદનના સાધનો ધોરણ 10માની અંદર સામાજિક વિજ્ઞાનમાં થોડી ઘણી આની ચર્ચા કરવામાં આવી છે કે ભાઈ ઉત્પાદનના સાધનો શું છે। હવે વિદ્યાર્થી મિત્રો હું તમને કહી દઉં તો માનવીની પોતાની અમર્યાદિત જરૂરિયાતો અને આવી અમર્યાદિત જરૂરિયાતોને સંતોષવા માટે માનવીને ચીજ વસ્તુઓ અને સેવાઓ આ બંનેનું ઉત્પાદન કરવું પડે છે, ત્યારે જ માનવી આ પોતાની જે અમર્યાદિત જરૂરિયાતો છે તો એની પૂર્તિ કરી શકે। આશરે હું તમને વાત કરું કે ભાઈ 200 વર્ષ પહેલાં કે 150 કે 100 વર્ષ પહેલાંની હું વાત કરું, આપણી જરૂરિયાતો બહુ મર્યાદિત હતી, પણ આજે જેમ જેમ સમય જતો જાય છે, જેમ જેમ વિદ્યાર્થી મિત્રો આધુનિકીકરણ આવતું જાય છે, એમ એમ તમારી અને મારી આપણા બંનેની જરૂરિયાતો છે એ દિન પ્રતિદિન શું થાય છે વધતી જાય છે। તો આ વધતી જરૂરિયાતને પૂરી કરવા માટે શું કરવું પડે તે કે ભાઈ ચીજવસ્તુઓ અને સેવાઓ આ બંનેનું શું કરવું પડે તો કે ભાઈ બંનેનું ઉત્પાદન કરવું પડે। તો આપણા માટે પાછો એક નવો શબ્દ આવ્યો કે સાહેબ ચીજ વસ્તુઓ શું છે એનો ખ્યાલ સમજી ગયા આપણે, ઓકે, જરૂરિયાત શું છે એ પણ ચેપ્ટર 1ની અંદર આપણે ભણી ગયા, સેવાઓ શું છે એનો પણ હમણાં આના પહેલાના લેક્ચરની અંદર આપણે ચર્ચા કરી ગયા। નવો એક શબ્દ આવ્યો ઉત્પાદન। હવે સામાન્ય રીતે ઉત્પાદન એટલે શું, આપણે ઉત્પાદનના સાધનોનો પછી પરિચય મેળવશું, સૌથી પહેલાં તો આપણે ઉત્પાદન શું છે આનો અર્થ સમજવો વિદ્યાર્થી મિત્રો બહુ જરૂરી છે। હા, આવું અમારે જ્યારે અમે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કેમ્પસમાં હતા ને વિદ્યાર્થી મિત્રો ત્યારે આવું બહુ થતું, તો સાહેબ કોઈ ટોપિક ચલાવે ને તો ટોપિકનો જે મેઇન પોઈન્ટ છે, દાખલા તરીકે આપણે અત્યારે ટોપિક ચલાવીએ છીએ ઉત્પાદનના સાધનો,
હવે તમને ઉત્પાદન એટલે જ ખબર નથી, તો ઉત્પાદનના સાધનો શું હોય સ્વાભાવિક છે, નો જ ખબર હોય. એટલે અમારે આવું થતું. એટલે આ એક ટોપિકની મુશ્કેલીમાં મુશ્કેલીમાં શું થતા કે એનું આખું કન્ટેન હોય ને, કન્ટેન એ કાંઈ દિમાગમાં બેસે જ નહીં. એટલા માટે આપણે સૌથી પહેલાં આપણે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો, સાંભળજો. આપણે ઉત્પાદનના સાધનોનો પરિચય મેળવવાનો છે, પણ એ પહેલાં આ ઉત્પાદન શું છે પહેલાં તો આનો ખ્યાલ મેળવવો જોઈએ. હવે સામાન્ય ભાષામાં તમને પૂછવામાં આવે કે ભાઈ ઉત્પાદન એટલે શું, તો તમે એવું કહો કે ભાઈ કાચા માલમાંથી રૂપાંતરિત કરીને તૈયાર ચીજ વસ્તુઓ બનાવી. કાચા માલમાંથી રૂપાંતરિત કરીને તમારે શું કરવું, તો કે ભાઈ તૈયાર ચીજ વસ્તુઓ બનાવી જે માર્કેટમાં અત્યારે પૈસા દેતા મળે છે, તમે ખરીદી શકો છો. આ બધી જ વસ્તુઓ કેમાંથી થઈ છે, કાચા માલમાંથી થઈ છે. આવો એક સામાન્ય અર્થ થાય, પણ વિદ્યાર્થી મિત્રો આપણે જ્યારે અર્થશાસ્ત્ર ભણતા હોઈએ ત્યારે ઉત્પાદન જેવો વર્ષ આવે આપણી સામે ત્યારે ઇકોનોમિક્સની પોતાની એક અલગ ભાષા છે, તો એ ભાષા પ્રમાણે અર્થશાસ્ત્રની અંદર ઉત્પાદન શું છે એ સમજવું અતિ આવશ્યક બની જાય છે. તો સૌથી પહેલાં ઉત્પાદનના સાધનોનો આપણે પરિચય મેળવશું 100%, પણ એ પહેલાં આપણે ઉત્પાદન શું છે એ તો સમજી 100% આપણે આ બધી વસ્તુ સમજવાના છીએ, એટલા જ માટે ભેગા થયા છીએ. તો સૌથી પહેલાં આપણે ઉત્પાદનનો અર્થ જોઈએ કે ભાઈ વિનિમયના હેતુ માટે. ક્યાં હેતુ માટે? વિનિમય. વિનિમય એટલે આપ લે. હવે મેં તમને સાદી ડેફિનેશન આપી કે ભાઈ ઉત્પાદન એટલે શું, તો કે ભાઈ કાચા માલમાંથી રૂપાંતરિત કરીને તૈયાર ચીજ વસ્તુઓ બનાવી, આને ઉત્પાદન કહેવાય. પણ આપણે અર્થશાસ્ત્રની ભાષામાં જ્યારે વાત કરતા હોઈએ ને ત્યારે આપણે એનો અર્થ વ્યવસ્થિત સમજવો જોઈએ. ઓકે, તો ઉત્પાદનનો અર્થ એટલે શું, તો કે ભાઈ વિનિમયના હેતુ માટે. કોના માટે? વિનિમય. વિનિમય એટલે વસ્તુ આપ લે. વિનિમયના હેતુ માટે તમારે કોઈકને વસ્તુ દેવી છે એ હેતુ માટે, આર્થિક ઉદ્દેશો સાથે, એટલે કે નાણાં મેળવવા માટે પણ તમે કહી શકો છો. એટલે વિનિમય, વિનિમયના હેતુ માટે, આર્થિક ઉદ્દેશ એટલે કે નાણાં મેળવવા, વિનિમયના હેતુ માટે કે આર્થિક ઉદ્દેશો સાથે કુદરતી સાધનો, કુદરતી સાધનો. કુદરતી સાધનો એટલે કે ભાઈ જમીન, વૃક્ષ, હવા, પાણી, સૂર્યપ્રકાશ, જે વસ્તુ આપણે એને કુદરતે આપી છે. ખનિજ તેલ માણસે નથી બનાવ્યું, આ બધું, આ બધી ધાતુઓ છે, આ બધું આપણે કોને આપ્યું છે? કુદરતે આપ્યું છે. તો વિનિમયના હેતુ કે આર્થિક ઉદ્દેશો સાથે કુદરતી સાધનો અને શ્રમની મદદથી, માત્ર ને માત્ર કુદરતી સાધનો નહીં પણ કુદરતી સાધનો સાથે પાછું પ્લસ કોની મદદથી, ઠીક છે ભાઈ, શ્રમ, શ્રમની મદદથી. ચલો ભાઈ, વિનિમયનો હેતુ છે, નાણાં મેળવવાનો હેતુ છે, કુદરતી સાધનો પ્લસ શ્રમની મદદ લેવાની છે. બધું જ કામ વિદ્યાર્થી મિત્રો મશીનોથી ન થાય, ઘણું કામ છે એ માનવ શ્રમ દ્વારા પણ કરવું પડે. એટલે વિનિમયના હેતુ કે આર્થિક ઉદ્દેશો સાથે કુદરતી સાધનો અને શ્રમની મદદ વડે માનવી દ્વારા વિભિન્ન પ્રકારની ચીજવસ્તુ કે સેવાઓમાં પુષ્ટિગુણ, એક પ્રકારનો વધારાનો સંતોષ, બરાબર છે, આનંદની અનુભૂતિ. તુષ્ટિગુણ એટલે સંતોષ. તો તુષ્ટિગુણ ઉમેરવાની જે ક્રિયા છે એને અર્થશાસ્ત્રની પરિભાષામાં એને ઉત્પાદન કહેવાય. એકદમ સરળ અને સિમ્પલ છે, પણ ભાષા છે અર્થશાસ્ત્રની કે ભાઈ ઉત્પાદન એટલે શું, તો કે ભાઈ વિનિમયના હેતુ કે આર્થિક ઉદ્દેશો જાળવી રાખવા માટે કુદરતી સાધનો અને શ્રમની મદદથી. જોજો, કુદરતી સાધનો છે એવી એક પણ વસ્તુ નથી વિદ્યાર્થી મિત્રો કે એમાં કુદરતી સાધન ન હોય. ચેલેન્જ ગોતી દીધો હોય તો,
અને મળી જાય તો મને ફોન કરજો, નહીં હોય તો ખાસ કરીને વિનિમયના હેતુ કે આર્થિક ઉદ્દેશો સાથે કુદરતી સાધનો અને શ્રમની મદદ વડે, કુદરતી સાધનો પછી કોની મદદ લેવાની છે તો કે શ્રમની મદદ વડે માનવી દ્વારા વિભિન્ન પ્રકારની જે ચીજવસ્તુઓ અને સેવાઓ છે એમાં તુષ્ટિગુણનો ઉમેરવાની, તુષ્ટિગુણનો ઉમેરો કરવાની, તુષ્ટિગુણ એટલે એક પ્રકારનો આનંદ, તો તુષ્ટિગુણ ઉમેરવાની જે ક્રિયા છે તો આ ક્રિયાને અર્થશાસ્ત્રની ભાષામાં એને આપણે શું કહીએ છીએ તો કે એને આપણે ઉત્પાદન પણ કહીએ છીએ. ઉત્પાદન એટલે કે માનવીની જરૂરિયાત સંતોષી શકે તે મુજબ વસ્તુઓ કે સેવાનો ઉપયોગી સ્વરૂપ આપવું તે ઉત્પાદન છે. તમે વ્યાખ્યા એક આ રીતે પણ રજૂ કરી શકો છો, બીજી રીતે આ રીતે પણ ઉત્પાદનની વ્યાખ્યા રજૂ કરી શકો છો કે ભાઈ માનવીની જરૂરિયાત. હમણાં મેં શરૂઆતમાં જ વાત કરી કે ભાઈ માણસની અસંખ્ય પ્રકારની જરૂરિયાતો છે, તો માનવીની જરૂરિયાત સંતોષી શકે તે મુજબ વસ્તુ કે સેવાનું ઉપયોગી સ્વરૂપ આપવું. જે વસ્તુ છે, જે સેવા છે, એને કેવું સ્વરૂપ આપવું તો કે ઉપયોગી સ્વરૂપ આપવું, તેને આપણે શું કહીએ છીએ તો કે તેને આપણે ઉત્પાદન કહીએ છીએ. દાખલા તરીકે રૂ છે, અત્યારે ચોમાસાની સિઝન છે, ચોમાસાની સિઝન હમણાં પૂરી થાય, ચોમાસું પૂરું થાય એટલે સારો એવો કૃષિ પાક મળે એટલે મરસ સરસ એવા છોડવા ઊભા થઈ ગયા હોય, કુદરતી જ છે બરાબર. હવે એમાં માનવ શ્રમ દ્વારા શું થાય છે તો કે કુદરતી સ્વરૂપમાં જે રૂ પ્રાપ્ત થયું છે એને માનવની પ્રોસેસ દ્વારા એમાંથી શું તૈયાર કરવામાં આવે તો કે એમાંથી કાપડ તૈયાર કરવામાં આવે. ઓકે ને, તો એ કાપડ, એ કાપડ દ્વારા શું થાય છે તો કે કાપડ દ્વારા રૂમાંથી કાપડ થાય, કાપડમાંથી આપણે તૈયાર વસ્ત્ર બનાવીએ છીએ. તો એ આખી બનાવવાની જે આખી પ્રક્રિયા છે વિદ્યાર્થી મિત્રો, એને આપણે શું કહીએ છીએ તો કે એને આપણે ઉત્પાદન કહીએ છીએ. એટલે ઉત્પાદનની ખબર પડી ગઈ ને કે ભાઈ ઉત્પાદન શું છે. આપણા ઘરની અંદર રસોઈ થાય છે તો આપણે એને ઉત્પાદન કહીએ કે આ હે મમ્મીએ બહુ સરસ રસોઈ બનાવી, આ તો આંગળા ચાટી ગયા એવી સરસ રસોઈ બનાવી, આને આપણે ઉત્પાદન કહેશું નહીં. શા માટે? એમાં વિનિમયનો કોઈ હેતુ નથી, એમાં દયા પ્રેમ કરુણા સ્નેહ એનો હેતુ છે. પણ માની લ્યો કે એ જ રસોઈ જો હોટલમાં બની હોય તો, તો એમાં ચોક્કસ નાણાં મેળવવાનો હેતુ છે તો એને આપણે ઉત્પાદન કહી શકીએ છીએ. ઉદાણમાં લેવું હોય તો તમે એને ઉદાણમાં લઈ શકો છો. ઓકે, તો ખાસ કરીને ઉત્પાદનનો અર્થ ફરીથી એકવાર જોઈએ કે વિનિમયના હેતુ કે આર્થિક ઉદ્દેશો સાથે કુદરતી સાધનો અને શ્રમની મદદ વડે માનવી દ્વારા ચીજવસ્તુઓ સેવાઓ છે તો એમાં તુષ્ટિગુણ ઉમેરવાની જે પ્રક્રિયા છે અર્થશાસ્ત્રની ભાષામાં એને આપણે શું કહીએ છીએ તો કે એને આપણે ઉત્પાદન કહીએ છીએ. હવે સામાન્ય રીતે ઉત્પાદન શું છે એ આપ સર્વ વિદ્યાર્થીઓને ખબર પડી ગઈ હશે કે ભાઈ ઉત્પાદન આને કહેવાય બરાબર. હવે ઉત્પાદનના સાધનોની આપણે વાત કરીએ. હવે ઉત્પાદનના સાધનો, કોઈ પણ વસ્તુનું તમારે ઉત્પાદન કરવું છે તો સામે એના સાધનો જોશે. અનાજનું ઉત્પાદન કરવા માટે શું જોહે તો કે ભાઈ તમારે બળદની જરૂર પડે. ઓકે, ચલો ભાઈ આધુનિક સમય છે, બળદ નથી, આધુનિક સમય એવો છે. હરિયાળી ક્રાંતિ પછી તમે જો કૃષિની અંદર એટલો બધો સારો એવો સુધારો આવ્યો છે વિદ્યાર્થી મિત્રો કે આજે હરિયાળી ક્રાંતિ પછી બળદને બદલે એનું સ્થાન ટ્રેક્ટરે લઈ લીધું છે. તો ખાસ અનાજનું ઉત્પાદન કરવું છે તમારે શું જોશે, હા કોઈ પણ કૃષિ પાકો, અનાજ નહીં, એવું જરૂરી નથી કે આપણે અનાજનું જ ઉત્પાદન કરીએ. કોઈ પણ કૃષિ પાકનું આપણે ઉત્પાદન કરવું છે તો બળદ, ટ્રેક્ટર, હળ, પાણી, હા પાણીની મોટર, હા દવા, મજૂરો જોહે, પાક કોણ લેહે, ઉગાડશે કોણ, મજૂરો જેવા અનેક પ્રકારના સાધનોની જરૂર પડે છે. વિચાર કરો, આપણે વાત કરીએ છીએ ખાલી એક અનાજના ઉત્પાદનની કે આપણે એક અનાજનું ઉત્પાદન કરવું છે તો અનાજના ઉત્પાદનની અંદર, અનાજનું ઉત્પાદન કરવા માટે આવા વિભિન્ન પ્રકારના સાધનોની છે એ જરૂરિયાત ઊભી થાય છે. તો આ તો અનાજનું ઉત્પાદન છે, હું તો ટોટલી તમામ ઉત્પાદનની વાત કરી રહ્યો છું કે ભાઈ તમામ પ્રકારનું ઉત્પાદન કરવું હોય
तो એમાં કોની કોની સી જરૂરિયાત ઊભી થાય? તો આપણે તો માત્ર ને માત્ર વિદ્યાર્થી મિત્રો અનાજના ઉત્પાદનની વાત કરીએ છીએ, આપણે ઘણું બધું ઉત્પાદન કરવાનું છે. તો ખાસ કરીને આપણો મૂળ ટોપિક છે ઉત્પાદનના સાધનો. હવે સામાન્ય રીતે ઉત્પાદનના તો અનેક પ્રકારના સાધનો છે, પણ ઉત્પાદનના સાધનોનો અભ્યાસ કરવા માટે અર્થશાસ્ત્રીઓએ સરળતા ખાતર ઉત્પાદનના ચાર પ્રકાર પાડ્યા છે. કેટલા પ્રકાર પાડ્યા છે? તો કે ભાઈ ઉત્પાદનના ચાર પ્રકાર પાડ્યા છે, બરાબર છે? ઉત્પાદન એટલે ખબર પડી ગઈ ને શું થાય. તો અર્થશાસ્ત્રીઓએ જે ઉત્પાદનના સાધનો છે એ ઉત્પાદનના સાધનોના સરળતા ખાતર કેટલા પ્રકાર પાડ્યા છે? તો કે ઉત્પાદનના સાધનો છે એના ચાર પ્રકાર પાડ્યા છે, બરાબર. ઉત્પાદનના સાધનો, ચાલો વિદ્યાર્થી મિત્રો હવે આપણે ઉત્પાદનના સાધનોનો પરિચય મેળવીએ. અર્થશાસ્ત્રીઓએ અભ્યાસ વધુ સરળ બને આ હેતુ માટે ઉત્પાદનના સાધનો છે એના ચાર પ્રકાર પાડ્યા છે. આ ચાર પ્રકારમાં જમીન, મૂડી, શ્રમ અને નિયોજક. ઉત્પાદનના આ ચાર સાધનો મુખ્ય છે. આ ચાર સાધનો પૈકી કોઈ એક સાધન વિદ્યાર્થી મિત્રો ન હોય ને, હા, આ ચાર સાધનો છે જમીન, મૂડી, શ્રમ, નિયોજક. આ ચાર સાધનો પૈકી કોઈ એક સાધન જો ન હોય ને તો વિદ્યાર્થી મિત્રો ક્યારે ઉત્પાદન શક્ય બને જ નહીં. ઉત્પાદન માટે આ ચારે ચાર સાધનો છે અતિ આવશ્યક છે. ઓકે, તો ખાસ ઉત્પાદનના સાધનોનો આપણે પરિચય મેળવીએ. ઉત્પાદનના મુખ્ય ચાર સાધનો છે જમીન, મૂડી, શ્રમ અને નિયોજક છે, બરાબર છે. તો આ ચારેય સાધનોનું મહત્ત્વ છે અર્થશાસ્ત્રની અંદર એક સમાન છે. પ્રોફેસર માર્શલની એક વાત યાદ આવી. પ્રોફેસર માર્શલ છે ને એ એવું જણાવે છે કે ભાઈ ઉત્પાદનના મૂળમાં તો ખરેખર બે જ સાધન છે. તો કે ભાઈ એક કુદરત અને એક માણસ, એણે માત્ર બે જ સાધનોને મહત્તમ આપ્યું છે. તો કે ભાઈ જમીન અને શ્રમ. કોણે? પ્રોફેસર માર્શલ. પ્રોફેસર માર્શલને તો ઓળખો જ છો, આપણે બહુ સારો એવો પરિચય મેળવ્યો હતો. એ પ્રોફેસર માર્શલ તો એમ જ કહે છે કે ખરેખર ઉત્પાદનના તો આ બે જ સાધન કામના છે. આમ તમે જો અર્થશાસ્ત્રની અંદર ઉત્પાદનના ચારેય સાધનોનું મહત્ત્વ એક સરખું છે, જમીન છે, મૂડી છે, શ્રમ છે, નિયોજક છે, આ ચારે ચાર સાધનોનું મહત્ત્વ કેવું છે? એક સમાન છે. પણ પ્રોફેસર માર્શલ છે એણે ખાસ એવી વાત કરી કે ખરેખર ઉત્પાદનના સાધનોના મૂળમાં તમે જોવો ને તો મૂળમાં તો આ બે જ સાધન છે જમીન અને શ્રમ. એટલે કે એણે વાત શું કરી? કુદરત અને માણસ. હવે માણસની વાત કરીએ તો આ બે માણસ છે, શ્રમ અને નિયોજક બે માણસ છે, જમીન આ કુદરત છે. આપણે લોકો જમીન બનાવી નથી શકતા, બનાવી શકીએ ન બનાવી શકીએ. હવે મેં હમણાં તમને વાત કરીને તો તમને એમ લાગે કે ઓહો સર એમ કહે છે કે ભાઈ ચાર સાધનમાંથી એક સાધન ન હોય તો સારું ઉત્પાદન થાય જ નહીં. એ કઈ રીતે? હા, તમને ખબર છે આપણા પાઠ્યપુસ્તકની અંદર, બહુ એક સારી વાત કહી દઉં છું, આપણા પાઠ્યપુસ્તકની અંદર આ ચારે ચાર સાધનોના ખાલી ઊભી લાઈનમાં લક્ષણો આપેલા છે. આ ચારેય સાધનોની ડીપમાં ચર્ચા નથી કરી. પણ આપણે વિદ્યાર્થી મિત્રો તમને આગળ કામ આવે ભવિષ્યમાં, યાદ રાખજો જ્યાં સુધી અર્થશાસ્ત્ર છે ત્યાં સુધી આ ઉત્પાદનના સાધનો આવવાના જ છે. એટલે તમને આગળ ભવિષ્યમાં કામ લાગે એટલા માટે વિદ્યાર્થી મિત્રો ખાસ બધા લેક્ચર જોજો.
હું તમને આ તમામે તમામ જે સાધનો છે એ તમામે તમામ સાધનોના લક્ષણો તમને હું દર્શાવીશ. બરાબર, આપણા પાઠ્યપુસ્તકમાં આપ્યું નથી, પાઠ્યપુસ્તકમાં બહુ ટૂંકું ટૂંકું આપ્યું છે. હું તમને વિસ્તારથી સમજાવીશ કે ખરેખર ઉત્પાદનના સાધનો છે શું. તમને ધોરણ 12માં પણ ઉપયોગી થશે અને તમે જ્યારે કોલેજ કરશો ને ત્યારે પણ આ ઉત્પાદનના સાધનો છે એ તમને બહુ ઉપયોગી થશે. બરાબર, આનો અભ્યાસ બહુ મજા આવશે, કંટાળો આવે એવું નથી, બહુ મજા આવે એવું છે. હવે હું હમણાં વાત તમને કરતો હતો, સરસ વિદ્યાર્થી મિત્રો, કે આમાંનું કોઈ એક સાધન ન હોય તો ઉત્પાદન થાય ન થાય. જમીન છે ને, જમીન ઉત્પાદનના સાધનમાં, જમીન એટલે તમામ પ્રકારની કુદરતી સાધન સંપત્તિ. આપણે એના લક્ષણો જોશું ત્યારે જમીનની વિસ્તારપૂર્વક ચર્ચા કરશું. હવે મેં તમને હમણાં પહેલાં એક ચેલેન્જ આપી કે ખાલી કોઈ એક એવી વસ્તુ બતાવો કે જેમાં કુદરતી સાધન ન હોય, એટલે કે જમીન ન હોય. દાખલા તરીકે અમારા હાથમાં ચોક છે, આ ચોક ઓકે ઉત્પાદન છે, એક પ્રોડક્ટ તૈયાર છે. ચોક છે, આમાં કાચો માલ શું વપરાણો હશે? તો કે ભાઈ ચૂનો, પથ્થર ક્યાં મળે? જમીનમાં. એવું જમીન. અચ્છા, બીજું ઉદાહરણ આપું. મેં પહેરેલો શર્ટ કેમાંથી બને? કાપડ, કાપડ મીન્સ દોરા, દોરા મીન્સ રૂ. ક્યાંથી મળે? કૃષિનો પાક ઉગે તો રૂ મળે. એવું જમીન. મેં પહેરેલી વીંટી, સોનું, ગોલ્ડ, ક્યાંથી મળે? જમીન. એકે એક વસ્તુ વિદ્યાર્થી મિત્રો, કુદરતી સાધન સંપત્તિ એટલે કે જમીનની અંદર તમામ પ્રકારની કુદરતી સાધન સંપત્તિ આવી જાય. જમીન ન હોય ને તો ઉત્પાદન થાય જ નહીં. માત્ર ને માત્ર જમીન હોય તો એ સંપૂર્ણ ઉત્પાદન ન થાય. હો, મૂડી જોઈએ, યંત્રો જોઈએ, પૈસા જોઈએ. તમારી અગર સરસ જમીન બમીન બધું છે, તમે કહો આપણે અહીંયા કૃષિનો પાક વાવવો છે, ખીચામાં પૈસા નથી, બિયારણ લેવાના, મશીનરી લેવાના પૈસા નથી, થાય ઉત્પાદન? ન થાય. તો મૂડી પણ અગત્યનું છે. ચલો માની લો તમારી પાસે જમીન છે, તમારી પાસે પૈસા છે, શ્રમ કામ કરવાવાળો વર્ગ નથી, કામ કરવાવાળો વર્ગ નથી તો ઉત્પાદન થાય ન થાય? હમણે કોરોનામાં કેવું થયું તમને એક લાઈવ ઉદાહરણ આપું વિદ્યાર્થી મિત્રો. હમણે કોરોનાની મહામારીના કારણે આપણા ગુજરાતની અંદર બીજા સ્ટેટના માણસો હતા, આ બધા માણસો લોકડાઉન થયું એટલે બધા ખાવાનું ને બધી તકલીફો થઈ બધી. સરકારે સાચવ્યા પછી સરકારે એની જવાની વ્યવસ્થા કરી દીધી. હવે બન્યું એવું કે એ બધા ગયા અને દેશની અંદર બધું લોકડાઉન ખુલી ગયું, મીન્સ કે ગુજરાતની અંદર થોડીક સ્થિતિ સારી થઈ, આપણે બધા ઘરમાંથી બહાર નીકળી એકા, ઉત્પાદન ચાલુ થયું. પણ કામ કરવાવાળા માણસો નથી કંપનીઓ પાસે, એવા હલવાણા. કામ કરવાવાળો વર્ગ ક્યાં? તો કે ભાઈ સુરતમાં હતા બધા, ઉપડી ઉપડીને ગામડામાં આવી આવ્યા, કોરોના છે ભાઈ બહુ, માણસોની કમી થઈ, ઉત્પાદન બંધ થયું. હવે જમીન એ છે, મૂડી છે, પણ કામ કરનાર વર્ગ નથી તો પણ ઉત્પાદન શક્ય બને નહીં. બરાબર, ચોથું છે નિયોજક. ચલો આ ત્રણેય વસ્તુ છે, પણ આ ત્રણેય સાધનોનું વ્યવસ્થિત સંચાલન કરનાર કોઈ વ્યક્તિ ન હોય ને, જેને આપણે નિયોજક કહીએ છીએ, સંચાલક કહીએ છીએ, તો પણ છે ઉત્પાદન શક્ય બને નહીં. એટલે ઉત્પાદન શક્ય ક્યારે બને? તમે ઉત્પાદન કરી ક્યારે શકો? કે જ્યારે આ ચારે ચાર સાધનો હોય, ચારમાંથી એક સાધન જો ન હોય ને તો વિદ્યાર્થી મિત્રો ઉત્પાદન થાય જ નહીં. એટલા માટે કહેવાયા ઉત્પાદનના ચાર સાધનો છે, જમીન, મૂડી, શ્રમ અને નિયોજક. આ ચારે ચાર સાધનોને એનું વળતર મળે. શું એક સાધન મફતમાં કામ ન કરે? હા, ડેવિડ રિકાર્ડોએ જમીનનો બહુ મોટો સિદ્ધાંત આપ્યો હતો, કે ભાઈ જમીનને મળે ભાડું, મૂડીને મળે વ્યાજ, શ્રમિકને મળે વેતન, નિયોજકને મળે નફો. ભાડું, વ્યાજ, વેતન અને નફા રૂપે શું મળે છે? આ બધી આવક છે. શું મળે છે? આવક. કોને મળે? તો કે આ જે ઉત્પાદનના સાધનો છે એને શું મળે? તો કે એને આવક મળે છે.
એટલે ઉત્પાદન પ્રક્રિયામાં શું થાય છે? તો કે ભાઈ ઉત્પાદનની પ્રક્રિયામાં ઉત્પાદનના સાધનો જ્યારે સામેલ થાય, ઉત્પાદનના સાધનો શું થાય? સામેલ થાય ત્યારે શું શક્ય બને છે? ત્યારે ઉત્પાદન શક્ય બને છે. અને એ સાધનને વળતર રૂપે શું દેવું પડે? એને વળતર રૂપે તો કે એને આવક. તો કે કઈ કઈ રીતે આવક મળે? તો કે ભાઈ જમીનને ભાડા રૂપે આવક મળે, મૂડીને વ્યાજ રૂપે આવક મળે, શ્રમને વેતન રૂપે આવક મળે, અને નિયોજકને શું થાય? તો કે નિયોજકને નફા રૂપી આવક મળે. બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે પરિચય મેળવ્યો એ માત્ર ને માત્ર ઉત્પાદનના સાધનો શું છે એનો પરિચય મેળવ્યો. હવે આના પછીના લેક્ચરની અંદર, યાનિ કે લેક્ચર નંબર 10 બને તો બી એક લેક્ચરમાં પતાવી દેવું છે. લેક્ચર નંબર 9ની અંદર આપણે શું ભણશું? તો કે લેક્ચર નંબર 9ની અંદર ઉત્પાદનના સાધનમાં જમીન શું છે એની આપણે વાત કરશું. ઉત્પાદનનું સૌથી પહેલું સાધન શું છે? તો કે જમીન. જમીનના લક્ષણો કેવા હોય? જમીન આપણે કોને કહેવાય? જમીનની વ્યાખ્યા શું છે? સામાન્ય રીતે જમીન શું છે એના વિશે આપણે વાત કરશું. મૂડી શું છે? મૂડી વિશે વાત કરશું. શ્રમ શું છે એના વિશે વાત કરશું. નિયો આ બધા ઉત્પાદનના જે છે સાધનો છે, એકે એક સાધનોનો પરિચય મેળવશું. હું તમને ફરીથી કહું છું, તમારા પાઠ્યપુસ્તકમાં માત્ર ને માત્ર ઉત્પાદનના સાધનોની ટૂંકમાં સમજૂતી આપી છે. આપણે વિદ્યાર્થી મિત્રો ટૂંકમાં સમજૂતી નથી મેળવવી, આપણે વિસ્તારથી સમજવું છે. તમને કોઈક પૂછે કે ભાઈ ઉત્પાદનના સાધનો શું છે, તો તમે આમ કોલર ઊંચું કરીને જવાબ આપી શકો કે આને ઉત્પાદનના સાધનો કહે છે. આવું અમારા પ્રજ્ઞેશ સર કહે છે. ઓકે. તો ઉત્પાદનના સાધનોના આપણે તમામ લક્ષણો, એની વ્યાખ્યાઓ આપણે આના પછીના લેક્ચરની અંદર આપણે જોશું. લેક્ચર નંબર 9માં આપણે એની ચર્ચા કરશું. આ લેક્ચર નંબર 8 હતો. ખાસ વિદ્યાર્થી મિત્રો, ન ખ્યાલ આવ્યો હોય પ્લીઝ ફરીથી એકવાર આ વિડીયો જોઈ લ્યો છો. તમામ વિડીયો વિદ્યાર્થી મિત્રો જોઈ જોતા રહો. કોરોનાની કપરી મહામારી આજે દેશની અંદર ચાલી રહી છે. આપણી એક્ઝામ લેવાશે, 100% તમને લોકોને માર્કશીટ મળશે, બેફિકર રહ્યો. કોરોના આપણે નહીં નડે, ઓનલાઈન ભણો. ઓકે. જ્યારે ભેગા થઈએ ત્યારે, પણ અત્યારે આપણે ઓનલાઈન ભણો. સીધા 2021માં કદાચ માની લો કે 12માનું મળવાનું થાય તો 12માં મળશું. બાકી 11મું આપણે આ રીતે ભલે ભણો, મજા આવે છે ભણવાની, બેફિકર. ઘરમાં રહો, થોડુંક વરસાદી ભેજવાળું વાતાવરણ છે, ખાવા પીવામાં કાળજી રાખો, અને નિયંત્રિત અને સમય મુજબ વિદ્યાર્થી મિત્રો અભ્યાસ કરતા રહો. વધુ પડતો મોબાઈલનો દુરુપયોગ ન થાય એની તકેદારી રાખો. બહુ લાંબુ વેકેશન મળ્યું છે તમને બધાને, ઘરે મજા જ આવતી હશે. નવું નવું જોવાની, નવું નવું વરસાદી વાતાવરણ છે, ખાવાની પણ ઈચ્છા થતી હોય, કાંઈ વાંધો નહીં, તમામ ઈચ્છાઓ પૂરી કરો. આપણું ઇકોનોમિક્સ એમ કહે છે કે ભાઈ માનવીની અસંખ્ય જરૂરિયાત છે, માનવી જરૂરિયાતનું પોટલું છે, એટલે 100% જે પણ ઈચ્છાઓ છે એ ઈચ્છાઓ પૂરી કરવી જોઈએ. ઓકે. તો ખાસ ઘરમાં રહો, સુરક્ષિત રહો. આના પછીના વિડીયો લેક્ચરની અંદર આપણે જમીન અને જમીનના જે લક્ષણો છે એની આપણે વાત કરશું. આવજો.